વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં હું જેનિશ તમારું ફરી સ્વાગત કરું છું. તમે બધાએ ETF વિશે સાંભળ્યું હશે અને હાલમાં તે ખૂબ પોપ્યુલર પણ બની રહ્યા છે. ETFમાં એવું કંઈક અલગ છે જે ઇન્ડેક્સ ફંડમાં આપણને જોવા નથી મળતું, પરંતુ આ જે અલગ વસ્તુ છે તે તમારા માટે ફાયદો કરાવે છે કે નુકસાન, તે આ વિડીયોમાં આપણે જોવાના છીએ. કારણ કે દરેક વ્યક્તિનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનો ગોલ અલગ અલગ હોય છે, તેનો જે ટાઈમ હોરિઝન છે તે અલગ અલગ હોય છે. આથી કોઈ એક ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન એક માટે સુટેબલ હોય તો બીજા માટે સુટેબલ ન હોય તેવું પણ બની શકે છે. આથી આજના વિડીયોમાં આપણે ઇન્ડેક્સ ફંડ અને ETF શું છે તેના વિશે ચર્ચા કરીને બંનેની ડિટેલ કમ્પેરિઝન કરવાના છીએ. આથી તમારા માટે કયો ઓપ્શન સુટેબલ છે તે તમે જાતે નક્કી કરી શકો છો. આથી અંત સુધી બન્યા રહેજો. અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌથી પહેલા આપણે જોઈએ કે ઇન્ડેક્સ ફંડ શું છે. તો આ એક પ્રકારનો પેસિવ ફંડ છે, જે બીજા બધા મ્યુચ્યુઅલ ફંડની જેમ એક્ટિવલી મેનેજ નથી થતું. બીજા જે મ્યુચ્યુઅલ ફંડો હોય છે તેમાં ફંડ મેનેજર અને તેની આખી ટીમ હોય છે, જે બધું રિસર્ચ અને એનાલિસિસ કરીને એવું નક્કી કરતા હોય છે કે આપણા મ્યુચ્યુઅલ ફંડમાં કયા કયા સ્ટોકને રાખવા છે અને કયા સ્ટોકમાંથી આપણે એક્ઝિટ લઈ લેવી છે. જ્યારે આમાં ઇન્ડેક્સમાં જે ફંડ હોય છે તેમાં ઓટોમેટિક જ તેના પ્રપોર્શન પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે. આથી મૂળ તો આ જે ઇન્ડેક્સ ફંડ છે તે ઇન્ડેક્સને ફોલો કરતું હોય છે. ધારો કે નિફ્ટી 50નું છે તો આ નિફ્ટી 50ની જે 50 કંપનીઓ છે તેમાં પ્રપોર્શન પ્રમાણે તેમાં ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય છે. અને જો કોઈ કંપની ઇન્ડેક્સમાંથી બહાર નીકળી જાય છે, ધારો કે નિફ્ટી 50માંથી કોઈ કંપની 50માં નંબરેથી 51માં નંબરે ચાલી જાય છે, તો તેમાંથી આ જે પ્રોફિટ હતા તો લોસ બુક થઈને 50માં નંબરની નવી કંપનીમાં આ પૈસા જતા રહે છે. આથી આપણે અહીંયા કહી શકીએ છીએ કે ઇન્ડેક્સ ફંડમાં જે આપણને રિટર્ન મળવાનું છે તે ઇન્ડેક્સ જેટલું આપણને વળતર આપવાનું છે તેટલું જ અહીંયા મળવાનું છે. અને બધી કંપનીના ETFમાં જે વળતર મળે છે તે પણ એક સમાન જ હોય છે. એટલે કે તમે ICICIનું નિફ્ટી 50નો ETF લો છો, કોટકનો લો છો, HDFCનો લો છો, તો બધામાં એક સરખું જ રિટર્ન હોય છે. હા, અહીંયા થોડીક ટ્રેકિંગ એરર જોવા મળે છે, પરંતુ તે નેગ્લિજિબલ હોય છે. ઇન્ડેક્સ જે ફંડો હોય છે તેમાં એક્સપેન્સ રેશિયો ખૂબ ઓછો હોય છે બીજા મ્યુચ્યુઅલ ફંડની સરખામણીમાં. તે કેટલો હોય છે તેની વાત આપણે આગળ કરીશું. ત્યાર પછી હવે વાત કરીએ ETFની, જેને એક્સચેન્જ ટ્રેડેડ ફંડ કહેવામાં આવે છે. આ એક પ્રકારના ઇન્ડેક્સ ફંડ જ હોય છે, પરંતુ તે એક્સચેન્જ પર ટ્રેડ થાય છે, આથી તેને ETF કહેવામાં આવે છે. આમ ઇન્ડેક્સ ફંડ અને ETF બંનેની ઇન્વેસ્ટિંગ સ્ટ્રેટેજી એક સરખી જ હોય છે, પરંતુ ETFમાં સ્ટોકનું જે રીતે માર્કેટ અવર્સ દરમિયાન ટ્રેડિંગ થતું હોય છે, એટલે કે તેનું ખરીદ વેચાણ માર્કેટ અવર્સ જે 9:30 થી 3:30 દરમિયાન થાય છે, તે જ રીતે ETFનું પણ ખરીદ વેચાણ થાય છે. અહીંયા પણ આપણને લો એક્સપેન્સ રેશિયો જોવા મળે છે ઇન્ડેક્સ ફંડની જેમ. હવે આપણે બંનેની પોઈન્ટ ટુ પોઈન્ટ કમ્પેરિઝન કરીએ તે પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો, કે જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. કારણ કે આપણે દર અઠવાડિયે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષયો હોય, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, આ વિડીયોની જેમ ઇન્વેસ્ટમેન્ટ હોય, ટેક્સેશન હોય કે પછી ઇન્સ્યોરન્સ હોય, આ દરેક વિશે માહિતી આવતા વિડીયો આપણે અપલોડ કરતા હોઈએ છીએ. આથી જો તમે બેલ આઇકન પર ક્લિક આપીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપેલું છે તો નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચશે. હવે આપણે બંનેની કમ્પેરિઝન કરીએ, જેમાં સૌથી પહેલા વાત કરીએ એક્સપેન્સ રેશિયોની. તો ઇન્ડેક્સ ફંડમાં જે એક્સપેન્સ રેશિયો છે તે ETF કરતાં વધારે હોય છે. અહીંયા આપણે ઉદાહરણની વાત કરીએ તો ICICIનું જે નિફ્ટી 50 ઇન્ડેક્સ ફંડ છે તેમાં 0.17% જેટલો એક્સપેન્સ રેશિયો જોવા મળે છે, જ્યારે તેનો જ ETF છે તેમાં આપણને 0.05% જેટલો એક્સપેન્સ રેશિયો જોવા મળે છે. આથી અહીંયા 0.12%નો તફાવત અહીંયા છે. ત્યાર પછી મિનિમમ ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ તો ઇન્ડેક્સ ફંડમાં તમારે ₹100 અથવા તો ₹500, બધા ઇન્ડેક્સ ફંડમાં અલગ અલગ હોય છે, તેટલું મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે. જ્યારે ETFમાં એક યુનિટનો માર્કેટમાં જે પ્રમાણે ભાવ ચાલતો હોય છે તેટલું તમારે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે. ધારો કે કોઈ ETFનો ભાવ ₹150 છે તો તમારું મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ અહીંયા ₹150 બનશે. કોઈ ETFનો ભાવ ₹210 છે તો તમારું મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ 210 બનશે. ત્યાર પછી એક્ઝિટ લોડની વાત કરીએ તો તે બંને કિસ્સામાં સમાન છે, એટલે કે કોઈ એક્ઝિટ લોડ લેવામાં નથી આવતો. કેટલાક મ્યુચ્યુઅલ ફંડમાં એવું હોય છે કે તમારે જો 6 મહિના પહેલા અથવા તો વર્ષ પહેલા તમે એક્ઝિટ કરવા માંગો છો તો 1% જેટલો એક્ઝિટ લોડ તમારે આપવાનો થાય છે, પરંતુ આ બંનેમાં કોઈ એક્ઝિટ લોડ લેવામાં નથી આવતો. ત્યાર પછી બ્રોકરેજની વાત કરીએ તો અહીંયા તફાવત આવે છે. ઇન્ડેક્સ ફંડમાં કોઈ બ્રોકરેજ લેવામાં નથી આવતી, જ્યારે ETFમાં બ્રોકરેજની સાથે સાથે એક્સચેન્જ ફી છે, સ્ટેમ્પ ડ્યુટી છે અથવા તો GST છે, આ બધા ચાર્જીસ આપણા ઉપર નાખવામાં આવતા હોય છે. આથી આ ETFની કોસ્ટિંગને વધારે છે, કારણ કે આ બધા જે ચાર્જીસ છે તે આપણી ઉપર પરચેઝ અને સેલ બંને વખતે લગાવવામાં આવે છે. ત્યાર પછી આપણે NAVની વાત કરીએ, જેનું ફૂલ ફોર્મ થાય છે નેટ એસેટ વેલ્યુ. તે ઇન્ડેક્સ ફંડના કિસ્સામાં માર્કેટ જ્યારે ક્લોઝ થાય છે ત્યારે એક વખત નક્કી થતું હોય છે, અને તે બીજા દિવસે જ્યારે માર્કેટ ક્લોઝ થાય છે ત્યાં સુધી તેનું તે જ રહે છે. જ્યારે ETFના કિસ્સામાં તે રિયલ ટાઈમ ચેન્જ થાય છે, સ્ટોકની જેમ જ. સ્ટોકમાં જે રીતે ભાવ દર સેકન્ડે વધઘટ થતી હોય છે તે જ રીતે ETFનો પણ ભાવ વધઘટ થાય છે. ત્યાર પછીનો સૌથી મોટો તફાવત છે SIP ફેસિલિટી બાબતે, જે આપણને ઇન્ડેક્સ ફંડમાં મળે છે પરંતુ ETFમાં નથી મળતી, અને આ ખૂબ મોટો ડિફરન્સ લઈને આવે છે. કારણ કે તમારે ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો તમારે મેન્યુઅલી માર્કેટ અવર્સ દરમિયાન તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, જ્યારે ઇન્ડેક્સ ફંડમાં તમારે માર્કેટને જોવાની જરૂર નથી.
જે પણ તમારા ઇન્વેસ્ટમેન્ટ ગોલ પ્રમાણે તમે એસઆઈપી નક્કી કરેલા છે તે દર મહિને તમારા બેંક ખાતામાંથી કપાઈ જાય છે. આથી માર્કેટ અવર્સ દરમિયાન તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તેવું ઇન્ડેક્સ ફંડમાં જરૂરી નથી. જ્યારે ઇટીએફના કિસ્સામાં તમારે માર્કેટ અવર્સ દરમિયાન મેન્યુઅલી ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે છે. ત્યાર પછીનો તફાવત છે ઇન્વેસ્ટ ઇન મીડિયમનો, કે ઇન્ડેક્સ ફંડમાં તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો ડીમેટ એકાઉન્ટની જરૂર નથી, જ્યારે ઇટીએફમાં તમારે ડીમેટ એકાઉન્ટ રાખવું પડે છે, જેમાં અલગ અલગ એન્યુઅલ ચાર્જીસ પણ લાગતા હોય છે. ત્યાર પછીનો સૌથી મોટો તફાવત છે લિક્વિડિટીનો, જે ઇન્ડેક્સ ફંડમાં આપણને નડતું નથી, કારણ કે અહીંયા હાયર લખેલું છે પરંતુ અહીંયા લિક્વિડિટીનો કોઈ ઇશ્યુઝ હોતો નથી. કારણ કે જ્યારે તમે ઇન્ડેક્સ ફંડને વેચો છો ત્યારે મ્યુચ્યુઅલ ફંડ કંપની પાસે તમારા નામનું જે પણ હોલ્ડિંગ હોય છે તેને સેલ કરી દેવામાં આવે છે અને તમારું જે ઇન્વેસ્ટમેન્ટ હોય છે તે નફા સહિત તમને પરત થઈ જાય છે. જ્યારે ઇટીએફના કિસ્સામાં જ્યારે તમારે ઇટીએફ વેચવા છે ત્યારે સામે કોઈ ખરીદવા વાળો વ્યક્તિ જ હોય છે. જો કોઈ સામે ખરીદવા વાળો વ્યક્તિ નહીં હોય તો તમે તમારા ઇટીએફના યુનિટ વેચી નથી શકતા, અથવા તો મોટો સ્લીપેજ જોવા મળે છે. એટલે કે ઇટીએફનો માર્કેટ રેટ અત્યારે 160 રૂપિયા ચાલતો હોય, પરંતુ સામે કોઈ ખરીદવાવાળી વ્યક્તિ નથી અને 155 રૂપિયા ખરીદવાવાળી વ્યક્તિ છે તો તમારા ઇટીએફના 155 રૂપિયા જ આવશે. આથી આપણે જ્યારે ઇટીએફમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ ત્યારે જે તે કંપનીના ઇટીએફમાં કેટલું વોલ્યુમ જોવા મળે છે અને કેટલું રોજે રોજ ટ્રેડિંગ થાય છે તે જોવું ખૂબ મહત્વનું છે. હવે આટલા કમ્પેરિઝનના મુદ્દાને ધ્યાનમાં લઈએ તો બધાના પોતપોતાના ફાયદા અને પોતપોતાના નુકસાન છે. ઇન્ડેક્સ ફંડના પણ કેટલાક પ્લસ પોઈન્ટ છે અને ઇટીએફના પણ કેટલાક પ્લસ પોઈન્ટ છે અને બંનેના કેટલાક માઇનસ પોઈન્ટ પણ છે. પરંતુ જો તમે મારી જેન્યુઅન અને બાયસ ફ્રી રિવ્યુ અથવા તો ઓપિનિયન માંગશો તો મારી પસંદગીની સોય ઇન્ડેક્સ ફંડ તરફ જાય છે. કારણ કે ઇટીએફમાં એક્સપેન્સ રેશિયો તો આપણને લો જોવા મળે છે, પરંતુ તેની સાથે સાથે બાય અને સેલ વખતે બ્રોકરેજ, એક્સચેન્જ ફી ને આ વગેરે જે ચાર્जेस લાગે છે, સાથે સાથે ડીમેટ એકાઉન્ટ પણ આપણે મેન્ટેન કરવું પડે છે, આથી તેનો પણ એન્યુઅલ ચાર્जेस હોય છે. આ બધા ચાર્जेस તેમાં વધારે લાગે છે. ત્યાર પછી હાલમાં ભારતમાં ઇટીએફ માર્કેટમાં સૌથી મોટો ઇશ્યુ લિક્વિડિટીનો છે. કારણ કે અમુક ગણ્યા ગાંઠિયા ઇટીએફ સિવાયની તમામ કંપનીઓમાં લિક્વિડિટીનો ઇશ્યુ જોવા મળે છે. આથી જ્યારે બાય અને સેલ કરવામાં આવે છે ત્યારે આપણને સ્લીપેજીસ પણ જોવા મળે છે. વળી ઇટીએફમાં આપણને એસઆઈપીની ફેસિલિટી પણ નથી મળતી, જેથી ઇન્વેસ્ટિંગમાં ડિસિપ્લિન નથી જળવાતું. કારણ કે ઇટીએફમાં આપણે મેન્યુઅલી ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોવાથી દરરોજ આપણે માર્કેટ જોવું પડશે અને માર્કેટને એનાલાઇઝ કરવું પડશે. આથી ક્યારેક આપણને એવું લાગશે કે માર્કેટ અત્યારે ઉપર છે, આપણે નીચે જોવાની રાહ જોઈશું, પરંતુ તળિયું કોઈ પણ માપી નથી શકતું. તે માર્કેટને એવરેજ કરવાની તક આપણે અહીંયા ગુમાવીએ છીએ. આથી એસઆઈપી લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે ખૂબ સારો વિકલ્પ છે અને તેમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ તેવું મારું માનવું છે. આથી જો મારે એક લીટીમાં આ વિડીયોનું કન્ક્લુઝન આપવું હોય, જો તમારે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો ઇન્ડેક્સ ફંડમાં કરો, અને જો તમારે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો ઇટીએફમાં કરી શકો છો. શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ બાબતે ઇટીએફ બરાબર છે, પરંતુ ટ્રેડિંગ કરવા માટે આપણે ક્યારેય ઇટીએફનો ઉપયોગ ન કરવો જોઈએ. કારણ કે ટ્રેડિંગ કરવા માટે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટમાં હાઈ લિક્વિડિટી જોઈએ છે, જે ઇટીએફમાં આપણને જોવા નથી મળતી. આથી જો આપણે ટ્રેડિંગ જ કરવું છે તો ઇટીએફની જગ્યાએ ડાયરેક્ટ સ્ટોક માર્કેટમાં કરવું જોઈએ, જેથી આપણને વધારે લિક્વિડિટી પણ મળે અને કોઈ એક્સપેન્સ રેશિયો પણ આપણે આપવાનો થતો નથી. મને આશા છે કે આજના વિડીયોથી નવું તમને ઘણું જાણવા મળ્યું હશે. ઇટીએફ અને ઇન્ડેક્સ ફંડ વિશેના તમારા ખ્યાલો વધારે સ્પષ્ટ બન્યા છે. આથી આ વિડીયોને તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો, કે જેથી વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય, જે આપણી ચેનલનો અને આ વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે, જે તમારે પણ પૂરો કરવાનો છે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી જો હજુ સુધી આપણે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો, કે જેથી આવા જ માહિતીસર વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.